એવરીવન, સો આજે હું તમને બતાવવાની છું કે મેં આ ગોળ કેરીનું અથાણું ઘરે કેવી રીતના પ્રિપેર કરી છે અને એટલું મસ્ત ડિલિશિયસ લાગે છે કે ઇન્ડિયામાં ખાતા હોય એવું જ લાગે. તો ચલો હું રેસીપી બતાવી દઉં. મેં અહીંયા 1 કિલો કાચી કેરી લીધેલી છે અને મેક શ્યોર કે તમે કાચી કેરી થોડી બી પાકી ના હોવી જોઈએ. હવે અહીંયા એની હું સ્કિન પીલ કરી નાખીશ. એને થોડું પણ ગ્રીન ના રહે તો સારું છે, કારણ કે એ સારી રીતના સોફ્ટ થઈ જાય છે. તો બધી સ્કિન સારી રીતના પીલ કરી દેવાની છે. એકની થઈ ગઈ છે, હું બીજાની પણ આવી રીતના પીલ કરી દઈશ. અને હવે આને હું કટ કરી લઈશ. તમે છીણી શકો છો કાં તો કટ કરી તમને જે પ્રિફર હોય. હું અહીંયા મીડિયમ સાઇઝની ક્યુબ્સમાં એને ચોપ કરી લઈશ. મને બહુ મોટા પીસીસ નથી ગમતા, તો હું મીડિયમ સાઇઝમાં કરીશ. જે તમે જોઈ શકો છો, હું તમને બતાવી દઉં. ધીસ ઇઝ હાઉ ઇટ લુક્સ. આવી રીતના હવે મેં આમાં બધા ભરી દીધા છે બકેટમાં. અને આમાં હું હવે ઉપર સોલ્ટ એન્ડ હળદર નાખી દઈશ. અને હવે આને ફર્મેન્ટ થવા દઈશું. તો આને બરોબર મિક્સ કરી લો હળદર સોલ્ટ સાથે. સો આ શું કરશે, પાણી રિલીઝ કરશે, બધું મોઇશ્ચર રિલીઝ કરવામાં હેલ્પ કરશે. સો આવી રીતના મિક્સ કર્યા પછી આને એકાદ દિવસ આવી જ રીતના રહેવા દેવાનું છે. વચ્ચે હલાવી લેજો એકાદ વાર, પણ આવી રીતના હું આને કાઉન્ટર ટોપ પર મૂકી રાખીશ 1 દિવસ માટે. સો જેથી કરીને બધું પાણી તમે જોઈ શકો છો બધું રિલીઝ થયું છે. તો હવે આપણે મેંગો પીસીસને આવી રીતના ડ્રાય કરવાનું છે, એર ડ્રાય. સો આ નેટની જે છે એમાં મેં આવી રીતના બધા પીસીસ આવી રીતના સ્પ્રેડ કરીને રાખ્યા છે, જેથી કરીને જલ્દી ડ્રાય થઈ જાય. તમે પેપર કે કોઈ ટોવલ પણ કરી શકો છો. આ ફાસ્ટર છે, તમે જોઈ શકો છો. અડધા દિવસમાં મારું મેંગો મસ્ત ડ્રાય થઈ ગઈ છે. અને બહુ નથી કરવાની ડ્રાય, નહીં તો ચવડ થઈ જશે. તડકામાં તો મૂકવાનું જ નથી. હવે ઓઇલમાં તમે સિંગ તેલ લઈ શકો, તમને જે પ્રિફર હોય. હું અહીંયા ઓલિવ ઓઇલ અને મસ્ટર્ડ ઓઇલનું મિક્સચર યુઝ કરું છું. અહીંયા આગળ મેં લગભગ 1 કપ, ટોટલ 1 કપ છે. બે મિક્સચર મેં જે કીધા હતા ઓઇલના 2 ભેગા કરીને ટોટલ 1 કપ. અને એકદમ ગરમ કરી દઈશું અને પછી ઠંડુ થવા દઈશું. ગરમ આપણે એડ નથી કરવાનું, તો એને ઠંડુ થવા દઈશું. તો હવે અહીંયા લુક વોર્મ થઈ ગયું છે. તો એમાં હું આ વરિયાળી, લવિંગ અને બ્લેક પેપર, મરી છે, આ 3 વસ્તુ ખાલી જસ્ટ ટુ એડ મોર ફ્લેવર આમાં હું એડ કરીશ. અને ઓઇલ થોડું વોર્મ છે, હોટ નથી. સો this the right time to add flavoring. And then હવે આ થોડું ઠંડુ થશે એટલે હું એડ કરીશ. હવે આ સ્વાદનો અચાર ગળ્યાનો અથાણાનો મસાલો જે મળે છે અહીંયા, મને એક જ મળે તો હું એ જ યુઝ કરવાની છું. અને ગોળ આવી રીતના થાય તો એકદમ શ્રેડ કરી લો તો બહુ સરસ રીતના ફાસ્ટ મેલ્ટ થઈ જાય છે. અહીંયા મેં 800 ગ્રામ જેટલો ગોળ લીધેલો છે. કેરી કિલો હતી, પણ એનો ગુટલો કાઢે એટલે એનું વજન 800 થયું. તો જેટલી કેરી હોય એટલું ગોળ લો તો સારું. બીજું તમને વધારે સ્વીટ હોય તો તમે એડ કરી શકો છો. તો મેં 800 ગ્રામ ગોળ, અને અહીંયા આગળ મસાલો હું યુઝ્યુઅલી 200 ગ્રામ જેટલો લેવાનો હોય, ક્વાર્ટર. પણ અહીંયા અમારા ઘરમાં મસાલો વધારે પ્રિફર થાય છે, તો હું અહીંયા 250 થી 300 ગ્રામ જેટલો મસાલો યુઝ કરવાની છું. તમે તમારી ફેમિલી પ્રેફરન્સ પ્રમાણે એડ કરી શકો છો. ગોળ અહીંયા નાખ્યો છે મેં. ધીરે ધીરે બધો એડ કરતી રહીશ અને મિક્સ કરતી રહીશ. તો અહીંયા આપણું 3 મિક્સચર થઈ ગયું છે. એ 3ને બરોબર મિક્સ કરી લઈશું આવી રીતના. અને અહીંયા રેસ્ટ મારો જે ગોળ છે એ પણ હું એડ કરીને અને બધું મિક્સ કરી દીધેલું છે મેં અહીંયા આગળ. હવે આમાં એડિશનલ મેં થોડું મરચું ને સોલ્ટ નાખ્યું છે. તમને જે પ્રેફરન્સ હોય એ રીતના કરી શકો છો. અને હવે આ ઓઇલ જે મારું થોડું ઠંડુ થઈ ગયું છે, હવે હું આમાં એડ કરી દઈશ. જોઈ શકો છો તમે. હવે આની સાથે મિક્સ કરી દઈએ. આ મિક્સ થઈ જાય પછી આને ઢાંકીને આપણે કાઉન્ટર ટોપ પર 4 દિવસ જેટલું, 4 થી 5 દિવસ રાખવાનું અને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. તો આ છે મેં મૂકી દીધું હતું. આ નેક્સ્ટ ડે છે, તમે જોઈ શકો છો. ગોળ છે થોડું સોફ્ટ થઈ ગયું છે અને મેલ્ટ થવાનું શરૂ કરી દીધું છે એને. તો હવે ફરીથી આને કવર કરીને, હવે હું તમને લાસ્ટ ડેમાં જ બતાવીશ કે કેવો લાગે છે. આવી રીતના વચ્ચે વચ્ચે હલાવીશ અને કવર કરીને એને મૂકી દઈશું.
હવે ફોર્થ ડે હું તમને બતાવીશ. ચોથા દિવસે લગભગ બધું જ ગોળ મેલ્ટ થઈ ગયો હશે. તમે જોઈ શકો છો બધું સરસ રીતના મેલ્ટ થઈ ગયું છે. હવે એક દિવસ વધારે હું વેઇટ કરીશ, પછી હું એને પેક કરી લઈશ. હવે ખાલી જસ્ટ તમને હું પેકિંગનું ડિરેક્શન કહી દઉં. હું કોઈ મસ્ત એરટાઇટ કન્ટેનર લેવાનું છે એકદમ ક્લીન, અને એમાં તમારે ભરી લેવાનું છે. અને એની ઉપર હું ક્વાર્ટર કપ જેટલું ઓઇલ કોઈ બી તમે લઈ શકો છો, ગરમ કરીને ઠંડુ કરીને ખાલી ઉપરથી રેડવાનું, જેથી કરીને તમારું અથાણું ડ્રાય ના થઈ જાય ટોપ પરથી, અને લોંગ ટાઈમ ચાલી શકે. આઈ હોપ આ વિડીયો તમને ગમ્યો હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં.